નમસ્તે, હું ડૉક્ટર હિમાંશુ મેઘનાથી ઝાયડસ હોસ્પિટલ આણંદમાં ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટ તરીકે કાર્યરત છું. COVID-19 કોરોના વાયરસના આ આઉટબ્રેક દરમિયાન આપણે ઘણી પહેલાં ના ફેસ કરી હોય એવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. એમાંની એક સમસ્યા છે હાર્ટ પેશન્ટ્સના હાર્ટ રિલેટેડ ક્વેશ્ચન્સ. લોકડાઉનના કઠોર સમયમાં જ્યાં એક બાજુ સોશિયલ ડિસ્ટન્સિંગનું ઇમ્પોર્ટન્સ પ્રમોટ થઈ રહ્યું છે, ત્યારે ઘણા બધા આવા ક્વેશ્ચન્સ અનઆન્સર્ડ એટલે કે જવાબ વગરના રહી જઈ રહ્યા છે. તો એવા પ્રશ્નોના નિરાકરણ માટે મારો આ એક પ્રયાસ છે. શરૂઆતમાં આપણે જે ઓલરેડી જેમને હાર્ટ ડિઝીઝ છે એટલે કે પ્રી એક્ઝિસ્ટિંગ હાર્ટ ડિઝીઝ છે એવા પેશન્ટ્સના કોમનલી આસ્ક ક્વેશ્ચન્સ એટલે કે રેગ્યુલર પૂછાતા ક્વેશ્ચન્સનો આન્સર કરવાનો પ્રયત્ન કરીશું. પ્રી એક્ઝિસ્ટિંગ હાર્ટ ડિઝીઝ એટલે એવા પેશન્ટ્સ કે જેમની એન્જિયોપ્લાસ્ટી થયેલી છે, બાયપાસ થયેલું છે, જેમને હાર્ટની વાલ્વની બીમારી છે, હૃદયના ધબકારાની બીમારી છે, હૃદયનું પમ્પિંગ ઓછું હોવાની એટલે કે હાર્ટ ફેલિયરની બીમારી છે. આ બધા પેશન્ટ્સ પ્રી એક્ઝિસ્ટિંગ હાર્ટ ડિઝીઝ પેશન્ટ્સ કહેવાય. આ પેશન્ટ્સને યુઝ્યુઅલી જે કોમનલી આસ્ક ક્વેશ્ચન છે આ બધાનો એ છે, શુડ આઈ બી વરીડ? શું મારે વધારે ચિંતા કરવાની જરૂરિયાત છે? આ પ્રશ્નનો આન્સર હું એવી રીતે કરીશ કે તમને અને બીજા નોર્મલ માણસોને કોરોના વાયરસ ઇન્ફેક્શન થવાની શક્યતા એક સમાન છે. એવું નથી કે તમને ઇન્ફેક્શન થવાની શક્યતા વધારે છે. હા, એ વસ્તુ ખરી છે કે જો કોરોના થાય તો જે પેશન્ટ્સને એક્ઝિસ્ટિંગ કોમોર્બિડિટીઝ હોય એ પેશન્ટ્સને એનું સિવિયર ફોર્મ થવાની શક્યતાઓ થોડી વધારે હોય છે. પણ જો આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ, સ્ટે હોમ સે સેફ આ બધી વસ્તુઓનું પાલન કરીએ એડિક્વેટલી અને ઇન્ફેક્શન થતાં જ જો અટકાવી શકીએ તો આમાંથી બચી શકાય એવું છે. સો એક્સ્ટ્રા વરી કરવાનો કંઈ મિનિંગ નથી, પણ ડેફિનેટલી સોશિયલ ડિસ્ટન્સિંગ, ઘરે રહેવું, રૂટીન જે મેજર્સ પ્રમોટ થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં એનું પાલન કરવું, દેટ ઇઝ ઇનફ. બરાબર છે. સેકન્ડ ક્વેશ્ચન હોય છે જે છે ફોલોઅપ પેશન્ટ્સ. ફોલોઅપ પેશન્ટ્સને અમુક ક્વેશ્ચન કોમન હોય છે જે છે જેમાંના એક છે, મારે દવાઓ ચાલુ રાખવી કે બંધ કરવી? ખાસ કરીને એન્જિયોપ્લાસ્ટી અને બાયપાસના પેશન્ટ્સ છે એમની જે દવાઓ તમારે ચાલુ છે એ દવાઓ સેમ ટુ સેમ ચાલુ રાખવી. જ્યાં સુધી તમને કોઈ કમ્પ્લેન્ટ્સ, ક્વેરીઝ ના હોય ત્યાં સુધી ડૉક્ટરની ફોલોઅપ અને વિઝિટ કર્યા વિના બી તમે એ દવા ચાલુ રાખી શકો, સિવાય કે તમને કોઈ કમ્પ્લેન્ટ્સ ના હોય. બીજી વસ્તુ એક ક્વેશ્ચન હોય છે કે જે દવાઓ લખેલી છે એ બ્રાન્ડની દવાઓ નથી મળી રહી, તો જ તમે એ દરમિયાન આ ઇમરજન્સી સિચ્યુએશન છે તો કોઈ બી બ્રાન્ડની સિમિલર દવાઓ ડેફિનેટલી લઈ શકો છો. ત્રીજો ક્વેશ્ચન હોય છે કે મને કોઈ કમ્પ્લેન્ટ નથી થઈ રહી તો કેટલા ટાઈમે ડૉક્ટરને બતાવવા જવું? અત્યારે આપણે લોકડાઉન સિચ્યુએશન ફેસ કરી રહ્યા છીએ, તો જ્યાં સુધી તમને કોઈ કમ્પ્લેન્ટ્સ નથી ત્યાં સુધી તમે જે દવાઓ ચાલે છે એ જ દવાઓ કન્ટિન્યુ કરી શકો છો. પોસ્ટ પીસીઆઈ એટલે કે એન્જિયોપ્લાસ્ટી પછી અને પોસ્ટ સીએબી એટલે કે બાયપાસ પછી દવાઓ બંધ ન કરવી બહુ જ અગત્યની છે. દવાઓ બંધ કરો તો મૂકેલા સ્ટેન્ટ અને મૂકેલા ગ્રાફ્ટની અંદર ફરીથી બ્લોકેજ થઈ શકે છે. એટલા માટે દવાઓ કન્ટિન્યુઅસ ચાલુ રાખવી જોઈએ. ત્રીજો ક્વેશ્ચન હોય છે, મને 1 મહિના પછી બાયપાસ અથવા તો 1 મહિના પછી એન્જિયોપ્લાસ્ટી કરવાનું કહેલું હતું, તો હવે મારે શું કરવું? આનો સૌથી સચોટ આન્સર તમારા કાર્ડિયોલોજિસ્ટ આપી શકે, એ સિવાય નહીં. ધારો કે તમને સિવિયર ડિસીઝ છે એટલે કે બ્લોકેજ ખાસો વધારે છે, એવા કેસની અંદર જો તમને માઇનર ચેસ્ટ પેઇન હોય અને દવાઓ લેવા છતાં બી દુખાવો રહેતો હોય તો તમારી એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસ થોડું જરૂરી બની જાય છે અને એને થોડું જલ્દી બી કરવું પડી શકે. જો તમને બ્લોકેજ મધ્યમ ગ્રેડનો હોય અને એટ પ્રેઝન્ટ દવાઓ સાથે કોઈ કમ્પ્લેન્ટ્સ ના હોય તો ડેફિનેટલી તમારા કાર્ડિયોલોજિસ્ટ તમને એવી એડવાઇસ કરશે કે તમે એટલીસ્ટ આ ઇમરજન્સી સિચ્યુએશન જે ચાલી રહી છે એ દરમિયાન એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ બાજુ ન જાઓ અને ફક્ત દવાઓ ચાલુ રાખો. ચોથો સેટ ઓફ ક્વેશ્ચન હોય છે જેમને વાલ્વ ડિસીઝ હોય છે. વાલ્વ ડિસીઝના પેશન્ટને ખાસ કરીને જેમને મેટાલિક વાલ્વ નાખેલો હોય અથવા તો હૃદયના ધબકારા અનિયમિત હોવાને લીધે લોહી પતલું કરવાની ગોળીઓ ચાલુ કરેલી હોય અને એ પેશન્ટ્સ કે જે રેગ્યુલરલી આઈએનઆર મોનિટરિંગ કરતા હોય છે, આ પેશન્ટ્સ સૌથી ઇમ્પોર્ટન્ટ સબસેટ બની જાય છે, કારણ કે આઈએનઆર મોનિટરિંગ એ બહુ જ અગત્યની વસ્તુ છે.
લેબોરેટરી સર્વિસીસ ઇવન તો આ ઇમરજન્સી સિચ્યુએશન છે તેમ છતાં બધી જ ચાલુ છે. તમારે રેગ્યુલરલી તમારા નિયત ફોલોઅપના ટાઈમ પર INR ડેફિનેટલી કરાવી અને તમારા ડૉક્ટરનું કન્સલ્ટેશન કરવું જરૂરી છે. INR વધી જવાથી લોહી વહી જવાની શક્યતા બની જાય છે, કોઈ બી બ્લીડિંગ થવાની શક્યતા વધી જાય છે. સો રૂટીન ફોલોઅપ પ્રમાણે તમે INR કરાવી અને ટેલિકન્સલ્ટેશન બી કરી શકો છો. તમે તમારા કાર્ડિયોલોજિસ્ટને તમારો INRનો રિપોર્ટ મોકલી અને બતાવી શકો છો અને એ પ્રમાણે જે એ દવામાં જરૂર પ્રમાણે એડજસ્ટમેન્ટ કહે તો એ ડેફિનેટલી કરી શકો છો. આ સિવાયના પેશન્ટ્સ અમુક જે છે કે જેમને હાર્ટ ડિઝીઝ સાથે ડાયાબિટીસ અને બીપીની બીમારી હોય અને પર્ટિક્યુલરલી એવા કે જેમને દવાઓ સાથે બી બીપી કંટ્રોલ ના રહેતું હોય, ડાયાબિટીસ કંટ્રોલ ના રહેતું હોય, તો જે લોકો હોમ બેઝડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, બીપી ઇન્સ્ટ્રુમેન્ટ, હોમ બેઝડ ગ્લુકોઝ મોનિટરિંગ ડિવાઇસીસ જે આવે છે એમનો યુઝ કરી રહ્યા છે, એ ડેફિનેટલી ટેલિકન્સલ્ટેશન કરી શકે છે કે મારું બ્લડ પ્રેશર આટલું આવી રહ્યું છે, મારું શુગર આટલું આવી રહ્યું છે, અને એ રિપોર્ટ્સના આધારે ડૉક્ટર તમારી દવા ટેલિકન્સલ્ટેશનથી બી એડજસ્ટ કરી શકશે. જો તમારી પાસે આવી સુવિધા નથી અને તમે એવા એરિયાથી આવો છો કે જ્યાં નજીકમાં ફિઝિશિયન કાર્ડિયોલોજિસ્ટ અવેલેબલ નથી, તો કોઈ બી જનરલ પ્રેક્ટિશનર પાસે બીપી અને ડાયાબિટીસ માટેની દવા એડજસ્ટ કરાવી શકો છો. એક પર્ટિક્યુલર ક્વેશ્ચન રિસન્ટલી આવી રહ્યો છે અમુક પેશન્ટ્સ જે ખાસ કરીને વોટ્સએપ ફોરવર્ડ મેસેજીસ વાંચીને પૂછતા હોય છે કે સાહેબ મારે ACE ઇન્હિબિટર દવાઓ ચાલે છે તો મને કોરોના થવાનું વધારે જોખમ છે કે નહીં? ACE ઇન્હિબિટર અને કોરોના વચ્ચેનું કોઈ કોરિલેશન પ્રૂફ થયું નથી. કોઈ સ્ટડીમાં એવું પ્રૂફ નથી થયું કે જે પેશન્ટ ACE ઇન્હિબિટર લઈ રહ્યા છે એમને એક્સ્ટ્રા કોરોના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. એની સામે ACE ઇન્હિબિટર હાર્ટ માટે ખાસા પ્રોટેક્ટિવ છે, જેના માટેની નંબર ઓફ ટ્રાયલ્સ થયેલી છે. સો ACE ઇન્હિબિટર જો તમારા કાર્ડિયોલોજિસ્ટે તમને એડવાઇસ કર્યા છે તો એ બંધ કરવાની કોઈ જરૂરિયાત નથી આ કોરોનાના પિરિયડ દરમિયાન. હાર્ટ ફેલિયરના પેશન્ટ જેમનું હાર્ટનું પમ્પિંગ ઓછું છે અને ઓલરેડી દવા લઈ રહ્યા છે, જો તમને કોઈ સિમ્ટમ્સ ના હોય તો તમે સેમ ટુ સેમ દવાઓ ચાલુ રાખો. એ સાથે તમે કાળજીમાં શું રાખી શકો? એક, નિયમિત રીતે તમારું વજન કરી શકો. જે શરીરની અંદર વજનમાં વધારો થાય તો એ બેઝિકલી ફ્લુઇડ એક્યુમ્યુલેશન, પાણીનું ભરાવો થવાને લીધે આ વજનનો વધારો થતો હોય છે. એવા કેસની અંદર તમને શ્વાસની તકલીફને એવું થઈ શકે. સો વેઇટ મોનિટરિંગ ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ. બીજી વસ્તુ છે, તમને તમારા ડૉક્ટરે જે એડવાઇસ કર્યું હોય એ પ્રમાણે ફ્લુઇડ રિસ્ટ્રિક્શન, એટલે કે પાણી નિયત પ્રમાણમાં જ લેવું. તમારા ડૉક્ટરે જે એડવાઇસ કર્યું હોય એટલું જ પાણી લેવું. અને ત્રીજું છે સોલ્ટ રિસ્ટ્રિક્શન, એટલે કે નમક ઓછા પ્રમાણમાં લેવું. જે દરેક હાર્ટ ફેલિયરના પેશન્ટ હોય છે એમને ઓલરેડી એડવાઇસ આપેલી જ હોય છે કે તમારે નિયમ પ્રમાણે નિયત પ્રમાણમાં જ નમક લેવાનું છે. સો આ 3 એડવાઇસ ફોલો કરી અને તેઓ પોતાનું ધ્યાન રાખી શકે છે. આ સિવાય જે પેશન્ટ્સ એવા છે કે જેમને પ્રી એક્ઝિસ્ટિંગ હાર્ટ ડિઝીઝ નથી, એટલે કે પહેલાં કોઈ દિવસ હાર્ટની કોઈ બીમારી થઈ નથી, એવા પેશન્ટ્સને આ સિચ્યુએશનમાં કેવી કમ્પ્લેન્સ હોઈ શકે છે કે જે હાર્ટ રિલેટેડ હોય અને એના આન્સર કરવા જરૂરી છે. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ચેસ્ટ પેઇન, એટલે કે છાતીનો દુખાવો. છાતીના દુખાવામાં અમુક દુખાવો એવો છે જેને અમે અમારી ભાષામાં ટિપિકલ ચેસ્ટ પેઇન કહેતા હોઈએ છીએ. ટિપિકલ ચેસ્ટ પેઇન મતલબ કે હાર્ટની નળીઓ જે છે એના બ્લોકેજના લીધે થતો ચેસ્ટ પેઇન. ટિપિકલ ચેસ્ટ પેઇનના સિમ્ટમ્સ કેવા હોય? તમે થોડું ચાલો છો, એના લીધે છાતી પર ભરાવો થઈ જાય છે, હેવીનેસ થઈ જાય છે, છાતીમાં દુખાવો થાય છે. એ દુખાવો તમે થોડો આરામ કરો છો, બેસી જાઓ છો તો દુખાવો સરખો થઈ જાય છે. અથવા તો જીભ નીચે મૂકવાની ગોળીઓ પહેલેથી આપેલી છે તમને, તો એ લો છો તો સરખું થઈ જાય છે. આ દુખાવો ટિપિકલ દુખાવો છે, એટલે કે હાર્ટ રિલેટેડ દુખાવો છે. બીજું છે સડનલી ઓનસેટ થયેલો છાતીનો દુખાવો કે જે છાતીના મધ્ય ભાગની અંદર દુખી રહ્યો છે, સાથે લેફ્ટ સાઈડના હાથની અંદર બી, ડાબા હાથમાં દુખી રહ્યો છે, ડાબી સાઈડનો ખભો સાથે દુખી રહ્યો છે, બંને ખભામાં અને છાતીમાં એકસાથે દુખાવો ચાલુ થયો છે. આ બધા દુખાવો એ હાર્ટ એટેકના લીધે હોવાની શક્યતાઓ વધારે હોય છે. ક્લિનિકલી એવું સજેસ્ટ કરી રહ્યો હોય છે કે આ દુખાવો છે એ હાર્ટની નળીઓના બ્લોકેજના લીધે છે. સો તમને જો આવો કોઈ દુખાવો થાય, એની સાથે અસોસિએટેડ ગભરામણ, પરસ્પિરેશન એટલે કે પરસેવો વળવો, કોઈ ચક્કર આવવા, હૃદયના ધબકારા સંભળાવવા, હૃદયના ધબકારા અનિયમિત થવા, પાલ્પિટેશન થવું, આવું કંઈ બી થાય તો એ દુખાવો જનરલી છાતીની એટલે કે હાર્ટનો બ્લોકેજના લીધે હોઈ શકે.
સો તમને આવો કોઈ બી રેડ સાઇન્સ એટલે કે ઇમરજન્સી આવા કોઈ બી ચિહ્નો દેખાય તો તમારે ઇમરજન્સીમાં નજીકમાં ફિઝિશિયન અથવા તો કાર્ડિયોલોજિસ્ટનો સંપર્ક કરવો જરૂરી છે. કેવો દુખાવો છે એને એટિપિકલ એટલે કે હાર્ટનો હોવાની શક્યતા ઓછી હોવી એવો કહેવાય. જે દુખાવામાં પેશન્ટ્સ એવું કહે કે મને આ આંગળી મૂકી છે ત્યાં જ દુખે છે, આ દુખાવો હું બેઠો હોય ત્યારે અચાનક ચાલુ થઈ જાય છે, અચાનક બંધ થઈ જાય છે, રાત્રે સૂતા વખતે આપોઆપ દુખાવો થાય છે, આપોઆપ દુખાવો મટી જાય છે. આ બધા દુખાવાને સાયન્ટિફિક લેંગ્વેજની અંદર એટિપિકલ ચેસ્ટ પેઇન કહેવામાં આવે છે, જેમાં એક્ઝર્શનનો એલિમેન્ટ એટલે કે કોઈ ચાલવા ફરવું સીડી ચડવો આવો એલિમેન્ટ નથી હોતો અને એટિપિકલ ચેસ્ટ પેઇન કહેવાય છે. આ બધો દુખાવો હાર્ટને લીધે હોવાની શક્યતા ઓછી હોય છે. એવું સંપૂર્ણપણે નકારી ના શકાય કે આવો દુખાવો હાર્ટને લીધે ના જ હોય, પણ ઓવરઓલ આવો દુખાવો હાર્ટને લીધે હોવાની શક્યતાઓ ઓછી હોય છે. જો આવો દુખાવો રિકરન્ટ એટલે કે બહુ બધી વખત તમને થતો હોય તો ડેફિનેટલી તમારે ઇમરજન્સીમાં કોઈ બી ફિઝિશિયન અથવા તો કાર્ડિયોલોજિસ્ટને બતાવવું જરૂરી બની જાય છે. આ ઉપરાંત તમને કોઈ દિવસ ચક્કર આવવા, હૃદયના ધબકારા સંભળાવવા એટલે કે છાતી પર ધક ધક થવું, પાલ્પિટેશન થવું, હૃદયના ધબકારા અનિયમિત થવા, આવી કોઈ બી કમ્પ્લેન્ટ્સ થાય તો એ મોટે ભાગે હૃદયને લીધે હોવાની શક્યતાઓ ખાસી વધારે છે. સો આવા કોઈ બી સિમ્ટમ્સ થાય એને રેડ સાઇન્સ કહેવામાં આવે છે. તો તમારે એવી સિચ્યુએશનમાં ઇમરજન્સીમાં ફિઝિશિયન અને કાર્ડિયોલોજિસ્ટ કોઈ બીની એટેન્શનને સીક કરવું જોઈએ. એક વસ્તુ હું ડેફિનેટલી જણાવવા માગું છું કે ઇમરજન્સી સર્વિસીસ કોરોના અથવા તો કોઈ બી એવી કન્ડિશનના લીધે ક્યારેય બંધ રહેતી નથી. ઇમરજન્સીની અંદર તમે ગમે ત્યારે ગમે તે ટાઈમ પર તમારા ડૉક્ટરનો સંપર્ક કરી શકો છો અને આ ઇમરજન્સી મોટા ભાગના કેસમાં ઘણી વખત લાઈફ સેવિંગ બી સાબિત થાય છે. હા, આવી રીતે એટલીસ્ટ મેં બધા તો નહીં પણ એટલીસ્ટ જે મોસ્ટ કોમનલી આસ્ક ક્વેશ્ચન્સ છે એ આન્સર કરવાનો પ્રયત્ન કર્યો છે. આ રિલેટેડ કોઈ બી ક્વેરીઝ હોય તો તમે ડેફિનેટલી મારો સંપર્ક કરી શકો છો. આ વિડીયો સાથે મારો વોટ્સએપ નંબર અટેચ કરેલો છે, સો તમે એમાં ગમે ત્યારે કોઈ બી ક્વેશ્ચન હોય તમને તો પૂછી શકો છો. ધન્યવાદ.